ગુડ મોર્નિંગ બાળકો, શું કહેવા બધા આનંદ. હવે આપણે લાસ્ટ લેક્ચરમાં ભણ્યા હતા સ્વાધ્યાય 1.2, આપણે શરૂ કર્યું હતું સંભાવનાના દાખલા, જેમાં પેલો પૂર્ણ કર્યો હતો, બીજા દાખલાની અંદર ઘટના નિદર્શા અવકાશ લખ્યો હતો. રેડી? કેમ કે બીજા દાખલામાં આપણે એવું હતું સ્વાધ્યાય एक पॉइंट बे जमा बे पासाओ एक साथे फेंकवा मा उछाड़वा मा आवे तो नीचे नी घटनाओ शोधो. एमा आपणे घटना खाली निदर्शा अवकाश लेखो तो कि आपणे भण्या कि एन बराबर बे पासा फेंकी एटले 6 × 6 એટલે 36 ઘટના બને. 36 ઘટના આપણે એમાં લખી દઈએ, 1 1 1 2 1 3 1 4 છેલ્લે 6 સુધી. હવે એ 36 ઘટનામાંથી આપણે અલગ અલગ પ્રશ્ન પૂછવામાં આવ્યા. દાખલા નંબર 2 એમાં પહેલો પ્રશ્ન આપણે પૂછવામાં આવ્યો કે પાસા પર મળતા અંકોનો સરવાળો 6 થાય. ઘટના એ બરાબર પાસા પર મળતા અંકોનો સરવાળો 6 થાય. આવું વિધાન આપણે એક કૃતિમાં થોડું જોયું હતું, એટલે અધૂરો દાખલો આપણો રહી ગયો હતો. રાઈટ? તો એવી ઘટના લેવાની ઉપરની 36 ઘટનામાંથી કે જેમાં પાસા પરનો તમે અંકોનો સરવાળો કરો તો 6 થતા હોય, તો એવી ઘટના લીધી હતી આપણે. કઈ કઈ? તો પહેલી સિરીઝમાંથી 1 5, પછી 2 4, 3 3, પછી 4 2 5 1, આટલી ઘટના બની. 5 ઘટના છે કે જેમાં બે પાસાના અંકોનો સરવાળો 6 થાય. તો m બરાબર 5, p ઓફ a m ના છેદમાં n, 5 ના છેદમાં 36. તો આ આપણો આન્સર બનશે પેલા પ્રશ્ન. કેટલો? તો કે 5 છેદમાં 36 ઘટના બની શકે. રેડી? બીજો પ્રશ્ન તમને પૂછવામાં આવ્યો કે પાસા પર મળતા અંકોનો સરવાળો 10 થી મોટો ન હોવો જોઈએ. મતલબ 10 સુધી ચાલે પણ 10 થી નાનો હોવો જોઈએ, 10 થી મોટો હોવો જોઈએ નહીં. હવે એ બધી ઘટના લેવા બેસી તો ઘણી બધી ઘટના થઈ ગઈ, કારણ કે આપણે નાનામાં નાનો સરવાળો કરો. આમ શરૂ થયું છે 1 1 1 2, આવી રીતે શરૂ થયું છે. તેમાં છેલ્લી ઘટના આપણી કઈ આવે? તો કે 6 6. હવે નાનામાં નાનો સરવાળો કેટલો થાય? તો કે 2 થાય. મોટામાં મોટો સરવાળો કેટલો થાય? તો કે 12 થાય. તો 2 થી 12 સુધીના અંકોનો સરવાળો હોય. હવે એમાં તમે 1 થી 10 સુધી, મતલબ 2 થી 10 સુધીના અંક લ્યો તો ઘણી બધી ઘટના થઈ જાય. એના કરતા એવું વિચારવાનું કે સરવાળો 10 થી મોટો ન હોય તો 10 થી મોટી સંખ્યા જેટલી છે એટલી બધી આ 36 ઘટનામાંથી કાઢી નાખો, એટલે આપણો આન્સર મળી. તો વિધાન આપણે અહીંયા એવું લખશું કે ઘટના બી બરાબર પાસા પરના અંકોનો સરવાળો 10 થી મોટો ન હોય એવી ઘટના લેવાની છે. તો બી ઘટના બરાબર શું કરશું? તો કે ટોટલ 36 ઘટના છે, એમાં 10 થી મોટો સરવાળો હોય એટલે બાદ કરના. કઈ? અહીંયા 10 થી મોટો, 10 થી મોટો સરવાળો ઈ જે આવતો હોય ઈ ઘટના બધી 36 માંથી શું કરવાની? બાદ કરી નાખવાની. તો કઈ કઈ આવે? તો કે પહેલી સિરીઝમાં ન આવે 1 6,
2 6 3 6 4 6 સુધી 10 થાય 5 ની સિરીઝમાંથી આવશે 5 ને 6 11 પછી 6 ની સિરીઝમાંથી આવશે 6 5 11 અને 6 6 12 તો આ ત્રણ ઘટના એવી છે કે જે 10 થી કેવા છે મોટા છે બરાબર તો ઈ પ્રમાણે આપણે ઘટના લેશું કે 36 માંથી આ ત્રણ ઘટના બાદ તો વધી 33 ઘટના કેટલી વધી 33 તો આને સીધું તમે એમ જ આપી હશો ઘટના છે એટલે એમ તો p ઓફ b m ના છેદમાં n 33 ના છેદમાં 36 તો p ઓફ b 11 13 33 અને 12 13 36 11 ના છેદમાં 12 તો આ આપણે બીજા પ્રશ્નનો આન્સર છે મળી જશે થઈ ગયો બીજા પ્રશ્નનો આન્સર હવે ત્રીજો પ્રશ્ન આપણે પૂછ્યો છે પણ એટલો જ સમય પહેલા આટલું જોઈ લ્યો પછી આ પૂછી નાખી આગળ વધી તો એમાં પ્રશ્ન પૂછ્યો છે કે પાસા પર મળતા અંકોનો સરવાળો 3 નો ગુણક હોય તો એને આપણે ઘટના c કહીએ કે પાસા પર મળતા અંકોનો સરવાળો પાસા પર મળતા અંકોનો સરવાળો 3 નો ગુણક હોય હોય આવી ઘટના લેવાય છે હવે 3 નો ગુણક એટલે કોણ 3 ના ઘડિયામાં બનતા હોય 3 6 9 12 કારણ કે મોટા મોટો સરવાળો 12 સુધી હોય પાસા તો આ બધી સંખ્યા 3 ના ગુણકમાં આવે તો આપણે એવી સંખ્યા અંકો લેવાના કે એનો સરવાળો કરો તો 3 થતો હોય 6 થતો હોય 9 થતો હોય 12 થતો હોય એવી બધી જોડતા આપણે લઈ લેવાય તો એ કઈ કઈ ઘટના બનશે m બરાબર પહેલા ઘટના c બરાબર કઈ કઈ કે પહેલી સિરીઝમાંથી 1 2 1 ને 2 3 પછી 1 5 1 ને 5 6 થાય 2 ની સિરીઝમાં લ્યો તો 2 પછી 2 4 પછી 3 ની સિરીઝમાંથી લ્યો તો 3 3 3 6 4 ની સિરીઝમાંથી લ્યો તો 4 2 4 5 5 ની સિરીઝમાંથી લ્યો તો 5 1 5 4 6 ની સિરીઝમાંથી લ્યો તો 6 3 અને 6 6 રેડી તો આટલી ઘટના છે કે જેનો પાસા પરના અંકોનો સરવાળો કરો તો એ 3 નો ગુણક બનતો હોય કેટલી તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 સંખ્યા આપણને મળી તો આપણે અહીં લખી હતી કે p ઓફ c બરાબર m ના છેદમાં n 12 ના છેદમાં 36 12 13 36 તો p ઓફ 12 13 36 1 ના છેદમાં 3 તો આ આપણે ત્રીજી ઘટનાની સંભાવના મળી રેડી આ રીતે આપણે ઘટના શોધી શકીએ પછી ચોથો પ્રશ્ન શું કીધો છે કે પાસા પર મળતા અંકોનો ગુણાકાર 12 થાય તો ઘટના ડી બરાબર પાસા પર મળતા અંકો રેડી અંકનો ગુણાકાર 12 થાય અંકનો ગુણાકાર 12 થાય આવી ઘટના આપણે લેવાની
કે જે પાસા પર અંક આપ્યા એનો ગુણાકાર કરો તો ગુણાકાર 12 થવો છે પેલી સિરીજમાંથી આવશે કે તો કે ન આવે 1 ને 6 મોટા મોટા 1 ને 6 એકા 6 થાય 2 ની સિરીજમાંથી આવશે 2 6 2 ને 6 2 નો ગુણાકાર 2 6 12 3 ની સિરીજમાંથી આવશે 3 4 12 4 ની સિરીજમાંથી આવશે 4 3 12 5 ની સિરીજમાંથી નહીં આવે 6 ની સિરીજમાંથી આવશે 6 અને 2 રેડી તો આ ચાર સંખ્યા મળે કે જેના અંકોનો ગુણાકાર કરો તો તમને 12 થાય તો m બરાબર 4 p ઓફ d બરાબર m ના છેદમાં n બરાબર 4 ના છેદમાં 36 4 નવા 36 તો p ઓફ d બરાબર 1 ના છેદમાં 9 તો આ આપણે ચોથા પ્રશ્નનો આન્સર મળ્યો p ઓફ d બરાબર 1 ના છેદમાં 9 થઈ ગયું રેડી જોઈ લો વ્યવસ્થિત સમજી લો હવે સમજે જાય એટલે બુકમાં નોટ કરી લેજો આગળ વધીએ હવે તો એના પછીનો પ્રશ્ન ત્રીજો પ્રશ્ન શું આપ્યું છે તો કે બે બાળકો ધરાવતા કુટુંબમાંથી એક કુટુંબ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવ્યું તો આ કુટુંબ પૈકી બે બાળકમાં એક બાળક છોકરો અને એક બાળક છોકરી હોય ઓછામાં ઓછો એક બાળક છોકરો હોય તો બે બાળકો ધરાવતું એક કુટુંબ આપણે પહેલા તો પસંદ કરી છે તેમાં કુલ ઘટના કેવી બની શકે દાખલા નંબર 3 બે બાળકો ધરાવતું એક કુટુંબ લેવામાં આવે તો હવે બાળક છોકરો હોય તો એને બી કહી દઈશું બાળક છોકરી હોય તો એને આપણે જી કહી દઈશું તો કુલ કેટલી ઘટના બને યુ બરાબર કુલ કેટલી ઘટના બનશે તો કે બે છોકરા હોય તો બીબી બે છોકરી હોય તો જીજી પહેલો છોકરો અને બીજી છોકરી હોય અથવા પહેલી છોકરી અને બીજો છોકરો હોય તો આવી ચાર ઘટના બની શકે કેટલી ઘટના બનશે ચાર તો n બરાબર આમાંથી એક કુટુંબને જોડી લેવામાં આવે તો n બરાબર કેટલી ઘટના થઈ ચાર હવે એમાં પ્રશ્ન પહેલો શું કીધો છે કે એક બાળક છોકરી અને એક બાળક છોકરો હોય ઘટના a બરાબર એક બાળક છોકરી અને એક બાળક છોકરો હોય આવી ઘટના લેવામાં આવે તો અહીંયા શું ઘટના આપણે કઈ કઈ ઘટના બની શકે તો કે a બરાબર એવી કેટલી ઘટના છે તો કે બે ઘટના એવી છે કઈ કઈ bg અને gb તો m બરાબર 2 p of a બરાબર m ના છેદમાં n 2 ના છેદમાં 4 બરાબર p of a એટલે 2 2 4 1 ના છેદમાં 2 તો આ રીતે આપણે ઘટના a મળી શકે પેલી ઘટના મળી ગઈ બીજો પ્રશ્ન પૂછ્યો છે કે ઓછામાં ઓછું એક બાળક છોકરી હોય તો બીજો પ્રશ્ન ઘટના b બરાબર ઓછામાં ઓછું એક બાળક ઓછામાં ઓછું
एक बाला छोकरी होयो इवी घटना आपने लेवा छे કે જેમાં ઓછામાં ઓછું એક બાળક છોકરી હોય એનો મતલબ એવો કે એક બાળક ઓછામાં ઓછું એક છોકરી હોય તો એક છોકરી હોય એવું ચાલે બે છોકરી હોય એવી ઘટના પણ ચાલે તો આપણે કઈ કઈ થી કે b બરાબર કઈ કઈ તો કે બે બાળક છોકરી હોય એ આવે એક બાળક છોકરી હોય એ આવે તો આ ત્રણ ઘટના બનશે તો m બરાબર 3 p of b बराबर m ना छेद में n 3 ना छेद में 4 अपने आ घटना कई मिली b रेडी तो बे प्रश्न का आंसर आ गया दाखला नंबर 3 જોઈ લો વ્યવસ્થિત આગળ વધી તો દાખલા નંબર 4 પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યામાંથી યાદચ્છિક રીતે એક સંખ્યા પસંદ કરવામાં આવે છે તો આ સંખ્યા 7 વડે નિશેષ ભાગી શકાય એવી ઘટનાની સંભાવના શોધો તો દાખલા નંબર 4 प्रथम 100 प्राकृतिक संख्या प्रथम 100 प्राकृतिक संख्या माथी एक संख्या लेवामा आवे तो u पहला શું થાય તો કે u એટલે 1 2 3 4 આયા દર ક્યાં સુધી 100 સુધી એટલે કુલ ઘટના આપણી કેટલી બનશે 100 હવે આમાંથી જે પ્રશ્ન પૂછ્યો છે ઘટના a બરાબર શું કીધું છે તો કે પસંદ કરેલી સંખ્યા 7 વડે નિશેષ ભાગી શકાય પસંદ કરેલ સંખ્યા 7 વડે निशेष भागी शकाय एवी घटना आपने लेवानी छे तो एवी कई कई संख्या हशे एने आपने 7 वडे निशेष भागी शकीए 7 ना गुणकमां आवती होय ए बधी संख्या लेवानी के 7 1 7 7 2 14 21 28 થઈલી હશે ક્યાં સુધી તો છેલ્લી સંખ્યા 100 એ સ્ટોપ થાવા હવે તમારે 100 ને ભાગવાનું કે તમે 100 ભાગ્યા 7 કરો તો પૂર્ણાંક આવ્યા તો કે ના ન આવ્યો તો એ સંખ્યા શક્ય બનશે નહીં તો એનાથી આગળની સંખ્યા લેવાની કઈ તો કે 99 ભાગ્યા 7 તો પણ પૂર્ણાંક ન આવ્યા તો એનાથી આગળની લેવાની 98 ભાગ્યા 7 તો પૂર્ણાંક આવ્યા કેટલા આવ્યા પૂર્ણાંક 14 તો એનો અર્થ એવો કે છેલ્લી સંખ્યા કઈ હશે 98 હશે કઈ હશે 98 તો m બરાબર પહેલેથી જ છે 98 ભાગ્યા 7 કરો તો જવાબ આવશે 14 મતલબ આ ડોટ ડોટ કરીને ટોટલ 14 સંખ્યા બની શકે તો p of a બરાબર m ના છેદમાં n બરાબર 14 ના છેદમાં 100 તો p of a LCD ભાગવાના નથી છેદ ઉડાડવાના 7 2 14 50 2 100 બે ઉડી ગયા 7 ના છેદમાં 50 ભાગાકાર કરો તો 0.14 આ આપણને એની સંભાવના મળી રેડી જોઈ લો વ્યવસ્થિત
હવે આગળ વધી તો દાખલા નંબર 5 શું આપ્યું છે કે એક સંખ્યા પસંદ કરવાના એક યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ u બરાબર આપને આપેલો છે ક્યાં સુધી તો કે 1 2 3 એવી રીતે 120 સુધી આપેલો છે આ નિદર્શ અવકાશના પરિણામો બધા સમસંભાવી છે અમે યાદચ્છિક પરિણામના તમામ પ્રયોગો સમસંભાવી હોય પહેલો પ્રશ્ન છે 3 નો ગુણક હોય બીજો 3 નો ગુણક ન હોય એટલે એની પૂરક ઘટના છે 4 નો ગુણક હોય અને 4 નો ગુણક ન હોય એની પૂરક ઘટના બની 3 અને 4 બંને નો ગુણક હોય તો બંને એટલે છેદ ઘટના બની તો દાખલા નંબર 5 નિદર્શ અવકાશ u આપણે તૈયાર આપેલો છે ક્યાં સુધી તો કે 1 થી 120 સુધી આપ્યા 1 2 3 4 120 સુધીની સંખ્યા છે રેડી મતલબ અહીં n બરાબર 120 થાય 120 બની ગયા હવે એક પછી એક ઘટના લેતા જઈ પહેલી ઘટના a બરાબર કે જે સંખ્યા છે 3 નો ગુણક હોય 3 નો ગુણક હોય તો 3 ના ગુણક વાળી સંખ્યા કઈ થાય તો કે 3 6 9 12 ડો છેલ્લી સંખ્યા 120 છે 120 ભાગ્યા 3 કરવા 120 ભાગ્યા 3 કરો એટલે તમને મળશે 40 જે પૂર્ણાંક આવે પૂર્ણ આવી એટલે છેલ્લી સંખ્યા કઈ હોય 120 તો m બરાબર અહીંયા કેટલી સંખ્યા બની 40 થઈ ગયું હવે સૂત્ર મૂકી અભી p a બરાબર m ના છેદમાં n 40 ના છેદમાં 120 0 0 ગયા 4 તેરી 12 p a બરાબર 1 ના છેદમાં 3 તો આ આપણે પહેલા પ્રશ્નનો આન્સર મળ્યો રેડી બીજો પ્રશ્ન છે કે ઘટના એની પૂરક ઘટના છે એટલે એને a' વડે દર્શાવવાની બરાબર 3 નો ગુણક ન હોય ન હોય 3 નો ગુણક હોય એને આપણે a ઘટના કીધી 3 નો ગુણક ન હોય તો એને આપણે a' એની પૂરક ઘટના કહીએ અને એની સંભાવના સીધી જ આવી રીતે મળી જાય a' 1 - po a તો 1 - 1 ના છેદમાં 3 3 એકા 3 માંથી 1 જાય તો 2 ના છેદમાં 3 આ આપણને એની સીધી પૂરક ઘટના મળી શકે એટલે કોઈ પણ ઘટના હોય એની પૂરક ઘટના જોઈતી હોય તો એની કિંમત આપણે સીધે સીધી મૂકી શકશું બેનો એ જ રીતે હવે પછીનો પ્રશ્ન કે 4 નો ગુણક હોય એને ઘટના b કહીએ ઘટના b બરાબર 4 નો ગુણક હોય તો 4 ના ગુણક વાળી કહે તો 4 8 12 16 છેલ્લી સંખ્યા 120 આવશે કારણ કે 120 ભાગ્યા 4 કરો એટલે 30 આપણે પૂર્ણાંક મળે છે તો m બરાબર આવી 30 સંખ્યા છે તો p ઓફ b બરાબર m ના છેદમાં n 30 ના છેદમાં 120 3 ચોકુ 12 1 ના છેદમાં 4 ચોથો પ્રશ્ન છે ઘટના b' શું કામ તો આપણે એમ કીધું 4 નો ગુણક ન હોય 4 નો ગુણક ન હોય તો એવી કઈ સંખ્યા તો કે એ આપણે સીધી જ ઘટના મળી જાય p' બરાબર 1 - p ઓફ b
तो 1 माइनस 1 ना छेद में 4 4 एका 4 माथी 1 जाए तो 3 ना छेद में 4 એટલે આપણે આ પી ડેશ સંખ્યા મળી રેડી પાંચમો પ્રશ્ન કીધો છે આપણે કે 3 અને 4 બંનેનો ગુણાકાર બંને એટલે છેદનો ઘટના a છેદ b એટલે આવું થાય 3 અને 4 બંનેનો ગુણક હોય तो a छेद b और बनने नो गुणक એટલે तो કે 3 અને 4 નો ગુણાકાર કરવાનો 3 4 12 12 નો ગુણક હોય એવી સંખ્યા લેવાની તો કે 12 24 36 ડોટ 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 ક્યાં સુધી તો કે 26 સંખ્યા 120 આવે બધી લખી હોય તો બેમાં સરખી હોય લઈ લો તો યાદ તો 120 ભાગ્યા 12 એટલે થશે 10 m बराबर तो p of a छेद b बराबर m ना छेद में n 10 ना छेद में 120 बराबर 1 ना छेद में 12 तो आ अपने a छेद b की संभावना मिली ठीक है तो आ रीते अपने पांचे घटनाओ छे मिली सके જોઈ લો પેલા વ્યવસ્થિત સમજી લો ક્લિયર હવે નેક્સ્ટ દાખલો આપણે આગળના લેક્ચરમાં કરશું આજે આટલા લેક્ચરમાં આટલું પૂર્ણ કરશું